અમેરિકાના કેટલાક વિસ્તારોમાં હાલ બરફનું ભયંકર તોફાન આવ્યું છે. આ તોફાન એટલું ખતરનાક છે કે અહીં કેટલાક રાજ્યોએ ઇમરજન્સી જાહેર કરવી પડી છે. અમેરિકાના પૂર્વ તરફ આવેલા 5 રાજ્યો હાલ આ અસામાન્ય બરફના તોફાનનો સામનો કરી રહ્યા છે. ભારે હિમવર્ષાએ જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. છેલ્લા 4 વર્ષોમાં આવી હિમવર્ષા પ્રથમ વખત જોવા મળી રહી છે. બોસ્ટનના મેયરનું કહેવું છે કે આ બરફનું તોફાન ઐતિહાસિક છે અને આવી ઘટના ઘણા સમય બાદ બની છે. અમેરિકાના આ રાજ્યોમાં હિમવર્ષાની અસર એટલી વ્યાપક છે કે 6000 જેટલી ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી છે અને હજુ પણ સ્થિતિ સામાન્ય નહીં બને તો વાહન વ્યવહારને મોટા પાયે અસર થવાની સંભાવના છે. સ્થાનિક હવામાન સ્ટેશન પ્રમાણે અમેરિકાના આ વિસ્તારોમાં હજુ પણ ઠંડીનો પારો નીચો જ રહેવાની સંભાવના છે. સ્થાનિક અધિકારીઓએ લોકોને ચેતવણી આપી છે કે જો ઇમરજન્સીની સ્થિતિ હોય તો જ ઘરની બહાર નીકળવું અને મુસાફરી કરવી. લોકોને મુસાફરી વખતે કિટ સાથે રાખવાની સૂચના આપવામાં આવી છે અને આપાતકાળ જેવી પરિસ્થિતિમાં પોતાના વાહનોની પાસે જ રહેવાની સૂચના અપાઈ છે. હિમવર્ષાનું તોફાન એટલું વ્યાપક છે કે નિષ્ણાતો અનુસાર આ બરફવર્ષા બોસ્ટનના વિસ્તારોને 2 ફૂટ સુધી બરફમાં ઢાંકી દેશે. વિશેષજ્ઞોનું માનવું છે કે આ તોફાન આગળ ચાલીને બોમ્બોજેનેસિસથી પસાર થશે. એનો મતલબ કે ઠંડી હવા ગરમ દરિયાઈ હવા સાથે ભળી શકે છે, જેના કારણે લો પ્રેશર પેદા થશે. આ પ્રક્રિયાને કારણે કથિત રીતે બોમ્બ સાયક્લોન પેદા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાનના જાણકારોએ તાપમાન હજુ પણ ઠંડુ રહેવાની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર પૂર્વીય તટો પર આવેલા રાજ્યો મેસેચ્યુસેટ્સ અને ન્યૂયોર્ક સિટીમાં સ્થિતિ વધારે કપરી રહેવાની સંભાવના છે. મેસેચ્યુસેટ્સમાં શનિવારે રાત્રે લાખો ઘરોમાં વીજળી નહોતી અને હજુ 10,000 કરતાં વધુ રાજ્યો પર બરફ વર્ષાની ચેતવણીનો ખતરો તોડાઈ રહ્યો છે. અમુક દરિયાઈ વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી અને હાલ જગ્યાએ માર્ગો પરથી બરફ સાફ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.